ઘણે માણસો બુદ્ધિથી તર્ક કરી અને એટલી વાતને ગોટે ચડાવે. મેં એક જગ્યાએ કીધું, મેં કીધું ભગવાન કેવો દયાનો સાગર છે કે માણસને ટાણે હૂર આવી દે, નકર માણસને તો હું જ નથી અને લડી લેવું છે. આ તો ભગવાન ગમે ત્યાં ઢગલી કરી દે છે, કારણ કે એનો અંશ છે ને એમ. ભગવાન એમ કે આ મરી જાય, આ હાડિયું કાઢી કાઢીને. ખરેખર આ રાય થવા માટે બનાવી છે, સંતોને ભજન કરવા માટે બનાવી છે. એને બદલે આપણે આપણે હોવું નથી, આપણે ભગવાન હોવું આવી દઈએ છે. કાલ ઈશ્વર દયાનો સાગર. એમાં એક જણો મને કે ભગવાન ન, અને એટલે મેં કીધું પાછું ભગવાન ટાણે ઉઠાડી દઈએ એમ. ત્યાં એક જણો મને કે ભગવાન ન ઉઠાડે તો ઘડિયાળનો આલારામ મૂકીને ઉઠી હગાય છે, આવા છે ઊભા વાહડા ગણાયા છે. પણ મેં કીધું આલારામ તને સંભળાય જ કઈ, હે નિંદ્ર ઉડ્યા પછી સંભળાય ને, કે તો બધા અવાજ આવે એમ નો અવાજ આવવો જોઈએ આલારામની જેમ, કાગડા કૂતરા મોટર ખટારાનો અવાજ નો આવે, પણ નથી આવતા. એ આલારામ વાગે પેલા પરમ તત્વ મને તમને આવીને જગાડી જાય છે, હવે જાય મને આલારામ વાગશે. આવો દયાનો સાગર, કરુણાનો સાગર. હે ભજનોમાં ઋષિઓએ જેટલા વિશેષણ દીધા ને એટલા ઓછા છે, કારણ કે પરમાત્મા દયાનો સાગર છે. ભગવાન કોઈ દી દુઃખ ન દે, દુઃખ દે તો સમજી લેજો એમાં મારું તમારું કલ્યાણ છે. હા વાવાઝોડા મકાન પડી જાય ને તો ગામ ફાળો કરી દઈએ, પણ જુગારમાં હારી જાય તો ફાળો ન કરે, કારણ કે આપણે ઊભું કરેલું છે. ઈશ્વર દયાનો સાગર છે, કૃપાળુ છે. અને લોક સાહિત્યમાં, ભજનમાં, અને મારે જે વાત કરવી છે લોકગીત લગ્ન ગીતમાં, દરેક જગ્યાએ સૌરાષ્ટ્રની ધરતીએ મર્યાદા જાળવી છે. આ એક જ ભૂમિ એવી છે, હા આ પ્રાંતવાદની વાત નથી. નકર એક જણો પોતાનો અંગૂઠો ધોઈને પોતે ને પોતે પીતો હતો ને સરનામટ લેતો હતો, બોલો. એમાં કોકો પૂછ્યું આમ ખાતો, કે મારું માયતમ વધારું છું. માયતમ તો કોક અંગૂઠો ધોઈને પીએ તો વધે, માયતમ વધારવાની વાત નથી બાપ. પણ એક ગણિત હું તમને કહું કે વિશ્વનો નકશો તમે જોજો તો વિશ્વના નકશામાં એનું હૃદય ભારત છે, બોલો. અને ભારતનો નકશો તમે કાલ ગોતી દિવાલે ટાંગીને જોશો ને એનું હૃદય ગુજરાત છે. અને ગુજરાતનો નકશો તમે જોશો તો એનું હૃદય સૌરાષ્ટ્ર છે. અને સૌરાષ્ટ્રનો નકશો જોશો તો એનું હૃદય ગરવો ગિરનાર છે, જ્યાં દત્તના બેહણા છે, મા અંબાજીના બેહણા છે. હે પછી મોરારી બાપુ એમ કહે છે ને કે ગરવા ગિરનારની ટૂંક ઉપર બેઠો બેઠો દત્ત જે ગોફણી લઈ અને કામ ક્રોધ મોહ એને ઉડાડે દો ગોફણીથી અને માણસને નિર્ભય બનાવે, એને બનવું હોય તો. હવે મારે એ તમને કહેવું છે કે વાલા તેદી ધ્રુજી છે વાણી, તો ઘણા એમ કે ભાઈ હવે એ તેદી સમજી લે હું ભગવાનની યારે અટાણે ઉપાધિ ગરીમાં ને ત્યાં ક્યાં જોવા જવું છે. હવે એ તમે જોજો, જે બોલાવ્યો ન થાય બજારમાં નીકળ્યો હોય તો એને મૂછી હાથ રાખી અને ધરણી ધ્રુજાવતો હોય એવા માણા માંદા પડે ને, મરવાની વાત નથી, માંદા પડે ને તે એટલું પૂછજો કેમ છો મજામાં, તો કહો મને રહેવા દો નહીં, તને તો બજારમાં લેવો ફળના દીકરા, તે કોઈને હાલવા દીધા નથી, મને રહેવા દો. ગજબના માણસો વિચિત્ર થાય. આ હા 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 એક છોકરાને એના બાપાએ એમ કીધું કે દીકરા મારી આબરૂના કાંકરા કરતો નહીં, તો છોકરે શું કીધું કે બજારમાં કાંકરા છે ને બાપા, એ તમારી આબરૂના જ છે, પણ તમને ક્યાં ખબર છે કે આબરૂ શું કહેવાય ને કાંકરા શું કહેવાય? હે દૂધ ને પાણીની ખબર તો પડવી જોઈએ ને, એમ કે ખબર પડે તો, અને ઘણા તો ખબર જ નથી એમ કે. એ જોયું જાહે બાપા આવે એમ કે ન્યા. એક જણાને વડીલને પગ 5 રૂપિયા મૂકીને માણસે કીધું કે તમારે કે બાપા ત્યાં ભોગવવા પડશે, કે તો તું ત્યાં નહીં મારા ભેરો હો એમ, હું થોડો એકલો હોઈશ. વાલા તેજી ધ્રુજી છે વાણી, પણ સૌરાષ્ટ્રની ધરતીની તાસીર એવી છે કે આ લોકગીતોમાં જ્ઞાન છે અને લગ્ન ગીતોમાં જ્ઞાન છે. તમને એક જ મેઘાણીનું સંપાદન કરેલું ગીત સંભળાવીને પછી મારે તમારે જે કેવું છે એ વાત હું કરું છું. સાંભળ સખીએ સાંભળજો, એ રસી કરી તની એ વાત જો સાંભળ સખી, એ રસી કરી તની એ વાત જો
રાજા બહુ કદરૂપા હતા, રાજા હોહરાય નું વાદળું હતા. આપણા શબ્દો કેવા જબરજસ્ત છે. હવે નર્તકી નૃત્ય કરતી કરતી રાજાના સામે જોવે ને એને દાંત આવે એમ, એટલે એઠું જોઈ જાય. રાજા સમજે બરાબર, કારણ કે રાજા હતા ને. ભગવાન કૃષ્ણએ હમસ્તુ ગીતામાં કીધું છે કે હે અર્જુન, રાજામાં હું છું. રાજા છે પરમાત્માનો અંશ છે બાપ. રાજા ખરાબ હોઈ શકે ને, એના પાસવાનો બધું બગાડ્યું હોય ભાઈ. હે, ચાથી કેટલી ગરમ હોય, કિતલીઓ બહુ નડી એમ, હાજી હા કહેવા. બાકી રાજા ખરાબ ના હોઈ શકે, નહીં તો રાજા ના હોઈ શકે. ગીતાના શ્લોક ખોટા પડે. હું તમને એક વાત કરું છું, એક રાજાને એમ થયું કે મને સાચું કહેવા વાળા કેટલા છે, કે બધા હાજી હા કરવા વાળા છે. એ બરોબર બપોરને ટાણે એ સૂર્યનારાયણ સામે જોઈ અને રાજા એટલું બોલ્યા કે મને સૂર્યનારાયણમાં મને રામદેવ પીર દેખાય. તો બધા મહારાજે ઉભા થઈને કે આ બાપુ ઈર્યા, રામદેવ પીર જ છે, રણુજા ના રાય જ છે. તમે તો હા બાપુ, રામદેવ પીરે છે, હાથમાં ભાલું જો. મેં એવું મિત્રો સાંભળ્યું છે કે 15 જણામાંથી 14 જણા બોલ્યા અને 15માનો વારો આવ્યો. એને સૌરાષ્ટ્રનો તરવરિયો યુવાન હતો, બાપની નોકરી મળી હતી રાજા સાહેબમાં. એને કીધું બાપુ મને રામદેવ પીર નથી દેખાતા, એમાં સૂર્યનારાયણ દેખાય છે. તો ઓલા 14 અંદરો અંદર કે અમને દેખાય બાપુ, દેખાય ને તને નથી દેખાતો. ખોટ્યારા તું મરે ને અમને મારે ક્યાં, કે ભાઈ મને નથી દેખાતું. તો કે પણ તઈ આંખું ફોડીને બરાબર જો ને ભાઈ, મને સૂર્યનારાયણ દેખાય છે. રાજાએ કડક શબ્દમાં કીધું પરીક્ષા કરવા ખાતર કે બરાબર જવાન જુઓ, મને દેખાય છે. 14 જણા દેખાય ને તમને નથી દેખાતું.
ત્યારે એને વિવેકથી કીધું કે બાપુ મારી 21 વર્ષની ઉંમર છે, આ 14 ને તો અવસ્થા આંબી ગઈ છે, ને જ્યાં માંડવા પડે આંખું ખેંચવી પડે, પણ મને સૂર્યનારાયણ દેખાય છે, બીજું કોઈ નથી. એ 14 માંથી એક જણો એટલું બોલ્યો કે બાપુ આનો બાપે આવો ખોચરો હતો, પછી દીકરા એવા જ હોય ને, તમને દેખાય અમને દેખાય ને એને નથી દેખાતું. એ બાપના સામે વાત ગઈ મિત્રો, અને જુવાનના રૂવાડા ઉભા થઈ ગયા, સામ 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 બેઠા થઈ ગયા. અને નોકરીનો જે પટ્ટો હતો ને એ છોડી અને કીધું કે લે દરબાર, આ તારો પટ્ટો, તારી નોકરી, મારું પેટ નહીં ભરાય તેથી હું ફોડી નાખીશ, ગરીબ ગુજરાન કરી મારી જિંદગી પૂરી કરીશ, પણ હું તમારો અનાજ ખાઉં છું, માટે સત્ય તમને ચોક્કસ કહી, મને સૂર્યનારાયણ દેખાય છે, મને રામદેવી નથી દેખાતા, નથી દેખાતા અને નથી દેખાતા. અને ત્યારે રાજાએ કીધું કે આ તમારો પટ્ટો બાંધ્યો ને, આ 14 પટ્ટા ખેંચી લ્યો હટાણે નટાણે, આમ જ કઢી સટાવે અમારા હુળ કાઢ્યા, આ કીતલ્યું આ બધું ઉમનો દેખાય બાપુ નો દેખાય. હે રાજા ખરાબ ન હોઈ શકે બાપ, રાજામાં કૃષ્ણએ એમ કીધું હું રાજામાં મારો હંશ છે. વચ્ચે એક વાત કરી દઉં, ખાનદાન હતા, ઉચ્ચ કુળના હતા, માત્ર કદરૂપા હતા. તમને ખબર છે મહારાજા જનકની કચેરીમાં જયારે અષ્ટવક્ર આવ્યા અને આઠે અંગ વાંકા જોઈ અને પંડિતો ખડખડાટ મંડ્યા દાંત કાઢવા, એવી વખતે મહારાજા જનક જોઈ રહ્યા, ઓ પંડિતો એટલા બધા દાંત કાઢે છે, અને આમ જોયું તો ગુરુદેવ મહારાજા જનક એનાથી ડબલ મીંડા, અષ્ટવક્ર ડબલ મીંડા દાંત કાઢવા. એટલે મહારાજા જનકે જોયું કે મારા ગુરુદેવ તો એનાથી વધારે દાંત કાઢે છે. પછી પ્રશ્ન કરે છે, ગુરુદેવ આ પંડિતો હુકામે દાંત કાઢે છે એની મને ખબર છે, પણ તમે શું કામ દાંત કાઢો? એટલે અષ્ટવક્ર મહારાજા જનકને એમ કે, જનક મને તારા દાંત આવે છે. કે કેમ? કે તું તમા ચમારોની સભા ભરીને સત્યનો નિર્ણય લેવા બેઠો છો. આપણા લોકગીતો જુઓ સૌરાષ્ટ્રની ધરતીના, એમાં કંઈક જ્ઞાન પડ્યું છે. અને આપણા લગ્ન ગીતો એ તો એક ભાતીગળ સંસ્કૃતિ છે. આજે ગવાતા બંધ થઈ ગયા છે. અમરદાસ બાપુ તો એના બહુ સરસ આધ્યાત્મિક અર્થ કરતા નિરૂપક. હા, એકો એક લગ્ન ગીતના એક પણ લગ્ન ગીત સૌરાષ્ટ્ર ગામડાનું આપણું જૂનું અટાણના નહીં, આટા સોળા લેમન મિસ કર્યા એ નહીં. મારા ભાઈને વરસ્યો તો સેન્ડલ પહેરી ફરસ્યો, હવે સેન્ડલ ઈ જ લીલા લેર લ્યો, હે, અને સેન્ડલની પટ્ટી તૂટી ગઈ છે, ભાઈનું ઘર ભાંગ્યું નથી કાંઈ, એમાં ક્યાં વાર લાગે છે? લગ્ન ગીત એમાં જીવન પાછા, પણ સમા સમાના ગીતો અદ્ભુત ગીત, અદ્ભુત. આપણે ત્યાં દીકરીની જાન સહેજ મોડી આવે ને તો લગ્ન ગીતમાં ચિંતા વ્યક્ત કરે, બોલો ક્યાંય સાંભળ્યું આવું? હે, સહેજ મોડી જાન આવે એટલે ચિંતા વ્યક્ત કરે, શું કહે ખબર?
કે સાંજે એ પડીને જાલ આજ પડી ઝાલર વાગી હે મારે લાડકડી ના વર ભેલાયા આવજો ઓ સાંજે એ પડી ને જાલ મારે લાડકડી નાવર હેલાયા આજ પડી ઝાલર વાગી તો આપણી દીકરીની જાન કેમ નહીં આવી હોય અને એમાં કડકડતી દોટ મૂકીને કોક આવીને એમ કે જાન આવી ગઈ આખું ગીત બદલી જાય. મેં તમને કીધું ને સમા સમાના ગીત હતા. આપણે ત્યાં એક વખત એવો હતો કે માંડવા તરફથી પુરુષને નીકળાતું નહીં. લગ્ન ગીત ઉપર જ ખબર પડતી કે કઈ વિધિ ચાલી રહી છે. સૂર ઉપરથી ખબર પડે કે હવે મામેરા ભરાય છે. સૂર ઉપરથી ગીત ઉપરથી ખબર પડે કે હવે ફેરા ફરે છે, હવે જવતુલ હોમાય છે. ક્યાં ત્યાં જવાતું નહીં કઈ. આવી ગઈ જાન તો હા આખું ગીત બદલી ગયું. હે કે ઊંચા એ ઊંચા દાદા ગઢડા ચણાવજો ઊંચા દાદા ગઢડા ચણાવજો એથી ઊંચા રે ગઢના તારી જાને ખૂટવાયા નીર બેન તારી જાને રે ખૂટવાયા તો એ નારી જો વરદા તો એ નારી જો વરદા ગઢડા ચણાવજો ઊંચા ઊંચા દાદા ગઢડા ચણાવજો એથી નીચા રે ગઢના એથી ઊંચા રે ગઢના વરરાજાને રીઝવી ન શક્યા. આવું એક વર્ષો સુધી તમે ગીત ગાઓ તોય ગેમા કરે, કારણ એમાં સમર્પણ છે, એમાં સંસ્કૃતિ છે. હવે એથી આગળ એક વાત કરું આપને કે દરેક જ્ઞાતિના દરેક અલગ અલગ લગ્ન ગીત છે.
એમાં અમારી ચારણ જ્ઞાતિના થોડા ઢાળ જુદા પડે. એક તો તમને ખબર હોય તો દરેક કાઠિયાવાડમાં આ ગીત ગવાય છે. જાન પરણવા જતી હોય, વગડો હોય બળદિયાને, એ વખતે તો ગાડામાં જાન જતી ઘુઘરમાં બાંધા હોય અને જેમ જેમ ગાડાના રોદા આવે એમ બાયુના અવાજમાં ધ્રુજારી આવે, વગડામાં વિશ્વંભર બેઠો બેઠો સંગીત પૂરતું હોય એવું લાગે. કે ધમારે ના તમારા નામ બળદ સુનલા લારે એ દોહરીએ દોલીરા
અમારા ચારણ સમાજમાં આ જ ગીત પાછું ગવાય. હવે સાંભળજો કે એવા રૂડા એ નગારા નોબત ગડગડ ગાજે માણારા અમારે ડોલરિયે વર રાજે એ પાધર રોજી છોડી રોજડી દેખીને એવે વાય મારો ધ્રુજામાં ડોલરીએ રાજે પાદર રોજી છોડી અને રોજડી દેખીને વેવાય મારો ધ્રુજા માણા. હવે હગાવટ ની મજા તમે જોજો કે હવે ધ્રુજો અમે સગવડ હારે હવે ધ્રુજો ધ્રુજો અમે સગવડ હારે ધ્રુજો માં ધ્રુજો માં સગવડ હારે એક વિલંબિત ઢાળ છે કે જે સૂરમાં તમને એક કઈક ન સમજાય તો એવો અનેરો આનંદ આવે. પણ એક ગીત ગાઈને મારે એક પ્રસંગ કેવો છે આપણે લગ્ન ગીત જ છે. અમરદાસ બાપુ એમ કહેતા કે દીકરી વિદાય વખતે આપણે ત્યાં એક ગીત ગવાય છે. શું ગવાય? કે ઢોલ રે ધડુ ક્યા લાડી હાલો યા પણ દેશ હરે. હમે જવાબ આવે કે ઉભલા રહ્યો તો માગુ મારા દાદા પાહે શીખ. ઉભાર્યો તો મારે કેમ જીવવું છે મારા દાદાની શીખ લઈ લઉં. પછી મહત્વનો સમાચાર આવે કે હવે સિની શિખરે લાડી હવે સેના બોલ. પચી પચી વર્ષ બાપના આંગણામાં રેમાં છો ભૂમાં છો અને હવે તો કેમ જીવવું એની શીખ જો મેળવીને શીખ્યા હો તો હવે તો બહુ મોડું થઈ ગયું. આ લગ્ન ગીત છે પણ આ કાયા રાણીને ભગવાનના ઘરની જે જાન લેવા આવશે ને એ એમ કહે કે ઢોલ રે ધડ્યું ક્યાં લાડી હાલો યા પણ દેશ હાલો લેવા આવ્યા તમને. પછી કહેવાય ઉભલા ઉભાર્યો તો સુંદરકાંડના પાઠ કરી લઉં ગીતાનો 11મો અધ્યાય કરી લઉં. હવે ન્યા કરજે મોર થઈ જા. લગ્ન ગીત પણ એનું સમર્પણ દીકરીનું એવું છે કે દીકરી વિદાય. મારે નાનકડો પ્રસંગ આપને કહેવો છે. હું બહુ સમજી વિચારી આને વાત કરું છું. આ દેશના ઋષિઓ રોયા છે. કરુણ ઋષિ સંકુતલા વિદાય વખતે એની આંખમાંથી આંસુ પડ્યા છે. શું કામ? મારે એનું કારણ એ કેવું છે કે દીકરીનું સમર્પણ જબરદસ્ત છે. દીકરી દીકરી છે. હા, મને તો એક મહાપુરુષે બહુ સરસ વાત કરી હતી. મને કે ભીખુદાનભાઈ, દીકરો જ્યાં જન્મે છે ત્યાં જ મરે છે. ગામમાં એનું મશાન છે. દીકરીનું મહાણ ક્યાં છે તમે નક્કી નહીં કરી શકો કે દીકરીનું મશાણ ક્યાં છે. અને એક કવિને પ્રશ્ન કર્યો હતો કે ગંગાજીમાં તમે સ્નાન કરો અને ગંગાજીમાં નાવાથી આપણા પાપ ધોવાઈ જાય, તો ગંગાજીમાં વહેલા થયેલા પાપ ક્યારે ધોવાય? તો કવિએ કીધું નિર્દોષ 5-7 વર્ષની દીકરી ગંગાજીમાં નાવા પડે ને ત્યારે ગંગાજી એમ કહે છે કે મારા પાપ ધોવાઈ જાય છે. એ દીકરી છે, એનું સમર્પણ છે. સમર્પણ છે.
મારે એક નાનકડો પ્રસંગ કેવો છે. એક તો મારા નજરે જોયેલી વાત તમને કરવી છે કે બગસરા 7-8 વર્ષ 17-18 વર્ષ પહેલા અમારે કુંકાવ પ્રોગ્રામ હતો, 5મું 6મું નોરતું હતું, અને અમે બગસરાની બજારમાંથી નીકળ્યા. એક દીકરી, ગરીબ માણસની દીકરી, ઉઘાડા પગ, થોડીવારો ફરાક, માથે ગરબો, કાખમાં 2.5 તળવરનો ભાઈ તેડ્યો હતો. આ ચિત્ર હજી હું જોઉં છું મારી મને મારી આંખમાં આંસુ આવી જાય. આજ પણ મિત્રો સૌરાષ્ટ્રમાં એવા ઘણા કુટુંબો છે કે દીકરીઓ ગરબા ફેરવી આવે, એમાંથી દીવે લઈ આવે, પૈસા લઈ આવે, એમાંથી કુટુંબ વ્યારું કરે, એવી ગરીબાઈ હજી અહીંયા છે. હવે ગરબા પકડે તો ભાઈ પડી જશે, ભાઈને તેડે તો ગરબા પડી જશે, સ્થિતિમાં એ દીકરીને નીકળવું. અને એક વેપારી એટલું કીધું, બેટા તારા ભાઈને ઘીરે મૂકીને ગરબો ફેરવવા જા, તું હાલી શકતી નથી, ભાઈ પડી જા, ગરબો પડી જશે. એ દીકરી ઉભી ગઈ, આંખમાંથી દડ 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 આંસુ મીના પડવા, રોવા મળી બિચારી. હા, એ વેપારી એઠો વિદ્રો, એને એમ થયું કે ખોટું લાગ્યું, પસ્તાવો મીડો થવા. મેં કીધું ને એટલે પાસે જઈને મીડો હેત કરવા, બેટા કેમ ખોટું લાગ્યું, કેમ રોવા માંડી, મેં તને ક્યાં કંઈક બીજું કીધું તું? મેં તો એમ કીધું બેટા તારો ભાઈ પડી જાય તો એને ઘેરે મૂકીને ગરબો ફેરવા જા. એ બગસરાની બજારમાં એ 7-8 વર્ષની દીકરી એટલું બોલી છે કે મારા ભાઈને કોની પાસે મૂકો, મારી માં મરી ગઈ છે, મારે માં નથી. હે, માં વિનાના ભાઈઓને કાખમાં બેહાડી અને ગરબા લેવા જાય, એથી બીજી ખોડિયાર ક્યાં ગોતવા જાહો, એથી બીજી અંબાજી ક્યાં ગોતવા જાહો, એથી બીજી વરવડી ક્યાં ગોતવા જાહો. હે, દીકરી એ દીકરી છે, ફલફલાને રડાવી નાખે. રામાયણના વાંચનારા એના અભ્યાસુને ખબર હશે કે ભવાનીની વિદાય વખતે હિમાલય રોઈ પીળ્યો છે. હિમાલય એમ કીધું છે કે હે ભોળાનાથ, મારી ભવાનીનું ધ્યાન રાખજો. રામાયણની ચોપાઈ સાક્ષી પુરા, મારી ભવાનીમાં ભૂલ પડે તો દોષ અમને દેજો માવતર તરીકે, પણ મારી ભવાનીને દોષ ના આપતો. હિમાલય રોયો છે. એ જ રામાયણમાં આગળ આવો, જનક વિદેહી રોયા છે. ક્યારે? સીતાની વિદાય વખતે. એમ બોલ્યા છે, વિધાતા તે દીકરીનું સર્જન સુખામ કર્યું, એ બનવા જોગ છે. પણ મારે એ કેવું છે, કાલિદાસને વાંચાય છે એને કે સંકુતલા વિદાય વખતે એક કરણો ઋષિ રોઈ પડ્યા. તો પાલક પિતા હતા બાપ, એને આશ્રમમાં તો ઉજેરીને મોટી કરી હતી, પણ વિદાય વખતે કરણ ઋષિને કોઈ શિષ્ય આવીને એટલું કીધું કે સંકુતલા વિદાય લે છે, આપને મળવા માટે બોલાવે. ઉભા થયા માનવી, ધીરે ધીરે ડગલા મૂકીને તમામ સાધના ભેલી કરી, ત્યારે એટલું બોલી શીખ્યા, બેટા સુખી થઈજો. પછી વેલ પાસે કોઈ દી દાતા ની કોઈ શિષ્ય પ્રશ્ન કર્યો કે વેલ પાસે કેમ નથી આવતા, કે વેલ પાસે આવું તો મને સંકુતલા યાદ આવે. પણ એમ લખ્યું છે ને કે વિરક્ત ની જો આ દિશા થતી હોય તો સંસારીઓની પરિસ્થિતિ કેવી વિકટ હશે. હલાવી નાખે, હલાવી નાખે. મિત્રો, એનો એક પ્રસંગ, રાજા સાહેબનો સમય, હાથ પડ્યો ગામમાં કે દરબારગઢના દરવાજેથી કોઈને નીકળવું નહીં, અને નીકળવું તો મુચે હાથ નાખો નહીં, અને મુચે હાથ નાખો તો ખોખારો નો ખાવો, અને ત્રણેય બાબતો જો કરવાની તૈયારી હોય એને 10 રૂપિયા દંડ ના આપવા. હાથ સાંભળજો, હાથ સાંભળજો. એમાં દાનસંગ નામનો એક દરબાર આવીને પૂછે છે, શું છે ભાઈ? કે ભાઈ, કાલથી દરબારગઢ ને દરવાજેથી નીકળવું નહીં. હા, નીકળવું તો તું મુચે હાથ ના નાખો. હા, મુચે હાથ નાખીએ તો કે ખોખારો નો ખાવો, અને ખોખારો ખાવો હોય તો 10 રૂપિયા દંડ ના આપવા. એમ તો હા, બીજે દિવસે દાનસંગ નીકળ્યો. દરબારગઢ ને દરવાજે બરાબર નીકળી અને મુચે હાથ રાખ્યો, ખોખારો ખાધો, અને ખણીંગ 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 10 રૂપિયા દંડ આપી દીધા. એક દી, બે દી, 5 દિવસના વાણા વાયા માણસે જઈને દરબારને વાત કરી કે બાપુ, એક માણસ છે, રોજ નીકળે છે, ખોખારો ખાય છે, મુચે હાથ રાખે છે, અને 10 રૂપિયા દંડ ને આપે છે. દરબાર રાજી થયા, વાહ, ભારે કામ છે. પણ બહેનું એવું બાપ, 5 દી 15 દી મહિનો, 2 મહિના, 3 મહિનાના વાળા વાયા, એક દી દાનસંગ ન નીકળ્યો, બીજા દિવસે ન નીકળ્યો, ત્રીજા દિવસે ન નીકળ્યો. એટલે માણસે જઈને ઠાકોરને વાત કરી કે બાપુ, દાનસંગ નીકળતો નથી. નહીં તો કે ના, તપાસ તો કરો ક્યાં છે. તપાસ કરી, ઘરે બેઠો છું. માણસે જઈને કીધું કે તને ઠાકોર બોલાવે. આવ્યો, ધરતીને પૂછી પૂછીને ડગલા માંડતો માંડતો, અને એ વખતના દરબાર પૂછે છે,
કે દાનસંગ તારું નામ ભાઈ? સાંભળજો મિત્રો, કે હા બાપુ મારું નામ. તમે કાયમ ખોખારો ખાઈ મૂછી હાથ રાખી 10 રૂપિયા દંડ ના દેતા તો દરબાર ગઢને દરવાજેથી નીકળી. હા બાપુ હું પોતે જ દાનસંગ. 3 દિવસ ત્યાં કેમ નીકળતો નથી બાપ? મરદાનગી ઓછી થઈ ગઈ છે, પૈસા ઘટી ગયા છે. તારા પડકારા ઉપર અને તારા મૂછના નાવ ઉપર તો મારી રાજની ધુરા ચાલે છે દાનસંગ. તારા ખોખારા ઉપર, તારા મૂછની તાવ ઉપર તો મારી રાજની બેન દીકરીની ઇજ્જત સચવાની છે. તું કેમ નીકળતો નથી અને ખોખારો કેમ ખાતો નથી અને મૂછે હાથ કેમ નથી નાખતો? તારે નીચાને ઢાળી જવાબ આપે, બાપુ મરદાનગી ઓછી નથી થઈ ગઈ, ખર્ચી ખૂટી નથી, પણ 3 દિવસ પહેલા મારે ત્યાં એક દીકરીનો જન્મ થયો એટલે હવે હું ખોખારો ન ખાઈ શકું, હું મૂછી હાથ ન નાખી શકું. બાપુ હું દરવાજ ઘટને દરવાજી છાતી કાઢી નીકળું નહીં, કારણ કે મારે ત્યાં દીકરી જન્મી છે. હે એ દીકરી જાન ના આવ્યું હોય ત્યાં સુધી તોરણિયામાં જોજો, મોટી પરબડીમાં જોજો, ધોરાજીમ જોજો, અખતરો કરજો. જાન ના આવી હોય ત્યાં સુધી હરતી હોય, ફરતી હોય, આટા મારતી હોય, પણ ખબર પડે કે જાન આવી ગઈ એટલે તરત જ બેઠી હોય ત્યાંથી દીકરી ઊભી થઈ જાય, ઊભી હોય ત્યાંથી હાલતી થઈ જાય અને ગણેશ આપણા પાસે જઈ અને બેહી જાય. ઓહો 25 વર્ષના વાણા ભાઈએ મારા બાપનું ઘર છોડું અને વારો આવ્યો. અને જેમ જેમ જાનનું હામયું થાય, ઢોલને હરણાય વાગે એમ કવિ દાદના શબ્દો સામે શું લખે કે એવા ઢોલ રે વાગ્યા ને ભૈયા રે તડુકિયા, વર રાજા ના બગડ્યા જા નિશાન રે, ઓરડા માં ફફડ્યું રે કોણો એક કાળ જોરે, એ જીના ઘટડામાં વાગી ગઈ ઘમસાણ રે ઢોલ રે વાગ્યા હયા રે ધડુક્યા. કે બેન ને પીઠી રે ચડી ત્યાં બાલા પણ ઉતર્યું અને મીઢોળે બાંધાય હાથ રે ઢોલે રે અયા રે ધડુ વગલા જાના માયા જા નિશાન રે હયા હયા રે ધનુ. પીછી રે ચડી ત્યાં બાળા પણ ઉતર્યું મીઢોળે બાંધા એના બેનને પેરી રે ચૂલી ત્યાં કાયા થઈ પારકી, એક હાથમાં ચૂડલી પહેરીને કાયા પારકી થઈ. આજ મને એમ છે કે નંદુભાઈ બધા ચાપડા ગયા હતા પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુનું પૂર્વાશ્રમનું ગામ ચાપડાનો પ્રસંગ મેઘાણીએ લખ્યો છે કે કાઠીની હીરબાઈ નામની દીકરી એ જ્યારે અણુવળી અને જાય છે એ વખતે ઓહરીને કોઠે કોઈને બેઠો બેઠો કાઠી દરબાર વિચાર કરે છે આજ મારી હીરબાઈ આજ હારે જાય છે.
અને હીરબાઈ ને ઈ ઓરડાની માલિપા માં યાદ આવી, બાપ યાદ આવ્યો, ભાઈ ભોજાઈ યાદ આવી, કારણ કે કોઈ નહોતું. અને ભીતુ એમ નમ જોતી હતી, ચાકલા ચંદરવા બધું ઉતારી લેજે હીરબાઈ કાઠી દરબાર. મારે કોની વાહે રાખું બાપ, મારે તો તું એક જ દીકરી છો. ચાકલા ચંદરવા જે કઈ હોય લઈ લેજે, કરિયાવરમાં ગાડામાં એ બધું લઈ. અને આમ જા પગથિયા ઉતરી કાટ કાટ કાટ. અને હીરબાઈ એટલું બોલી, બાપુ આ ઓળકી ગાવી આવી ને તે મને બળી ખાવા તેડવા માટે આવજો. પછી કાઠી દરબાર એટલું બોલ્યા, મેઘાણી લખે છે કે હોડકીને ગાડા વાહ બાંધી લે હીરબાઈ, પછી હું હોક ન એવી દીકરી કે જે બાપના હોવિકાના ખેતર નહીં ચારે છે, ઘોડે ચડી અને સવારી કરી અને હટો મારી આવે અને ઉપી બજારમાં એના સામે ઊંચી આંખ ન થાય. એને પેરી રે ચૂડલી ત્યાં કાયા થઈ પાર ગઈ એ જી સૈરું એનો છોડી દીધો એ જી સાથ રે ઢોલ રે વાગ્યા હૈયા રે દડુકિયા. અને છેલી કડી સાંભળજો, જેમ દરિયામાં રમતી હતી રૂડી એક માછલી રે, દરિયામાં જેમ માછલી રમે એમ પિયરિયામાં હરાવા નાખતી હતી એને તાણીને બાંધી દીધી ત્રાટ રે કહે રે બાલા પણ સુન મારી બેનડી રે તારે જો બનીએ વાલો અમારો દાટ રે અયા અયા રે તડુ રાજન બજરાજા નિશાન રે જો અયા અયા રે જો ભોલે રે થાય ત્યારે અમારી ચારણ જ્ઞાતિનું એક બે કડીનું ગીત વિદાય વખતનું બહુ સરસ છે. અમારી જ્ઞાતિ સિવાય ક્યાંય ગવાતું નથી આ લગ્ન ગીત. કે ઊંચી એ પડથારે થી આજ કેસર ઉમટ્યા, ઊંચી પડથારના ઓરડા હોય અને કેસરિયું પાનેતર પહેરી અને દીકરી વિદાય લેતી હોય ત્યારે ચિત્ર કેવું લાગે, કેસર ઉમટ્યા. ઊંચી એ પડથારેથી કેસર ઉમટ્યા, પૃથ્વેલું હાલે બે ચિત્ર દેખાય, જાનની ઉતાવળ હોય અને માંડવાની ધીરજ હોય. જાન એમ કે જટ ઉતાવળ કરો, મોડું થાય ઉતાવળ કરો, અને માંડવામાં ધીરજ હોય જેટલું દીકરી ઘરમાં રોકાણી. રથ વેલું હાલે રે એ ઉતાવળ,
ભેલમાં એ બેસી મારે બેની બાલ્યા દાદાજી આવ્યા છે ઊંચી એ પડથારે થી આજ કેસ રૂમ રથવેલું હાલે